અંકિતા ઇન્ડસ્ટ્રીઝ મારી ફર્મ છે. હું પોતે તેનો ઓનર જગદીશભાઈ પટેલ છું. 102 મધર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, જાગ કડાદરા રોડ ઉપર મારી ફેક્ટરી આવેલી છે. અને હું RealTechના 2017ની અંદર હું 2 મશીન લાવેલો હતો અને એમના RealTechના ટીમને મને એટલું સર્વિસ સંતોષકારક કામ આપેલું છે કે અમારા નવા જોબ હતા એ તો અમને ખબર જ નથી કે CNC મશીન શું છે. તો એ લોકોનો ટાઈમ આમ 8 કલાકનો હોય છે, પણ એ લોકોએ રાત્રે 11 વાગ્યા સુધી 16 કલાક સુધી અમને સાથે રહીને અમારા જોબનું એમને પરિપૂર્ણ કામ કરાવેલું છે. એવા જોબથી અમે એવા સંતોષ થયા તો બીજા 2 મશીન અમે 2018ની અંદર પણ ખરીદ્યા. એ પણ એમની ટીમને અમને સારી સર્વિસ આપી. ગમે ત્યારે અમે બોલાવીએ તો પણ એ અમારી સાથે રહેલા છે. કોઈક વાર તો રાત્રે 2 વાગ્યા સુધી પણ અમારી સાથે રહેલા છે. કામનો વધારો થયો. બીજા મશીનો અન્ય કરતાં પણ અમને પાવરમાં પણ ડિફરન્ટ લાગવા માંડ્યો. એ રીતે આગળ જઈને અમે બીજા 2022ની અંદર બીજા 6 મશીન અમે પરચેડ કર્યા. આજે 6 મશીન પણ અમારી સાથે ચાલી રહ્યા છે. અમે 10 મશીન હું અત્યારે હાલ ધરાવી રહ્યો છું. આજે RealTechની ટીમ અમને પૂરેપૂરો સર્વિસ અને સંતોષકારક 16 કલાક સુધી અમારી સાથે રહીને નવા જોબ અમને એ કરી આપે છે કે હું SS અને MSની અંદર હું કામ કરવા જઈ રહ્યો છું. તો એમાં મેં એક નવી ફર્મ બનાવી રહ્યો છું જેનું નામ છે નોર્જો એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ. તો એ ફર્મની અંદર પણ હું SS અને MSની અંદર એક્સપોર્ટનું મારે કામ કરવાનું છે. તો RealTechના હું બીજા 6 મશીન હું લાવી રહ્યો છું અને મને વિશ્વાસ છે કે RealTechની ટીમ મને પૂરેપૂરો સાથ અને સહકાર અને સંતોષકારક મને આપશે, જે હું આજ સુધી હું લઈ રહ્યો છું. અને મારું કામ પરિપૂર્ણ થશે અને RealTechથી હું કાયમ માટે એમની સાથે જોડાયેલો રહીશ. અને મારા મિત્રોને અને પણ ઘણા વેપારીઓને પણ મારા ત્યાં લાવીને બોલાવીને RealTechનું અનુકરણ મેં કરાવેલું છે કે એમને પણ RealTechના મશીનો કોઈએ 2 લીધેલા છે, કોઈએ 4 લીધેલા છે અને એમનાથી અમે બધા જ વેપારીઓ અને મિત્ર વર્તુળ અમારું સંતોષકારક છે.